હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ કાજુ કરી। તો મિત્રો, તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ કાજુ કરી। મિત્રો, કાજુ કરી બનાવવા માટે મેં આ 10 થી 12 નંગ જેટલા કાજુ લીધેલા છે અને એક આધી ચમચી જેટલા મગજતરીના બી લીધેલા છે અને ખસખસ 1 ચમચી લીધેલા છે। આને મેં 10 મિનિટ પહેલાં ગરમ પાણીમાં પલાળી લીધેલા હતા અને પછી આપણે મિક્સરમાં પીસી લેશું। આને હવે સાઈડ ઉપર રાખી દઈએ। અને આ મેં 1 કપ કાજુ લીધેલા છે। આખા કાજુ અથવા તો તમારે આવી રીતે અડધા હોય તો પણ ચાલે। આને હવે આપણે ફ્રાય કરી લેશું। તો મિત્રો, આપણે કાજુ તરવા માટે આ પેન લીધેલી છે અને આપણે ગેસને ચાલુ કરીશું। હવે એમાં આપણે અડધા ચમચા જેટલું તેલ નાખીશું। હવે આપણે આ તેલને હલકું ગરમ કરવાનું છે, વધારે ગરમ નથી કરવાનું, નહીતર આપણા કાજુ બળી જાય। તો મિત્રો, આપણું તેલ હવે હલકું ગરમ થઈ ગયું છે। આપણે આને એમાં તળી લેશું। આ 1 કપ કાજુથી તમારે 3 થી 4 વ્યક્તિને તમે સર્વ કરી શકશો। 3-4 વ્યક્તિ ખાઈ શકે એટલું શાક થશે આવી રીતે। હવે આપણે આને આવી રીતે સાતળી લેશું। એટલે સરસ આપણા આ કાજુ ક્રિસ્પી થઈ જશે। હલકા તેલમાં જ આપણે આને સાતળવાના છે। થોડો કલર ચેન્જ થાય એટલે આપણે આપણા કાજુને લઈ લેવાના। થોડી વાર લાગશે પણ તમારે હલકા તેલમાં જ આપણે આને સાતળવાના છે। કોઈ પણ આવો કાણાવાળો સ્પૂન તમે લઈ અને આવી રીતે સાતળી લેવાના। હવે આપણા કાજુનો હલકો કલર બદલાઈ ગયો છે, થોડા બ્રાઉન ઉપર થઈ ગયા છે। હવે આપણે આ કાજુને લઈ લેશું। તો મિત્રો, આમાં બધા મેં કાજુને લઈ લીધેલા છે। હવે આમાં જ આપણે ડુંગળી અને ટમેટાને સાતળી લેશું। તો મેં મોટી ડુંગળી લીધેલી છે, એને આવી રીતે નાના પીસ કરી લીધેલા છે, એને એમાં જવા દેશું। આ લસણ અને આદું લીધેલા છે, 8 થી 10 લસણની કળી છે અને 2 ઇંચ જેટલું આદું છે, એને એમાં જવા દેશું। હવે એને આવી રીતે એમાં બધું કરી લેશું। આની આપણે ગ્રેવી બનાવવાની છે, એટલે થોડો હલકો કલર આપણે ડુંગળીનો બદલવા દેશું। હવે ડુંગળી, લસણ અને આદુનો હલકો કલર બદલાઈ ગયો છે। હવે એમાં ટમેટાને જવા દેશું। ટમેટાને પણ મેં આવી રીતે સુધારી લીધેલા છે। હવે આવી રીતે થવા દેશું। તો મિત્રો, આવી રીતે 2 મિનિટ માટે મેં આવી રીતે થવા દીધું છે। હવે આપણે આમાં ટમેટા નાખ્યા એટલે નિમક નાખી દઈએ, જેથી ટમેટા જલ્દીથી સોફ્ટ થઈ જાય। અડધી ચમચી જેટલા નિમક નાખું છું।
તો હવે આને આપણે એકાદ 2 મિનિટ માટે સોફ્ટ થવા દેશું. તો મિત્રો આવી રીતે ટમેટાં અને ડુંગળી બંને સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આને એક બાઉલમાં લઈ લેશું અને પછી આપણે આને ઠંડુ થવા દેશું. આવી રીતે બધું લઈ લેશું. મિત્રો હવે આપણે આ ઠંડુ થઈ જાય ત્યાં સુધીમાં આપણે કાજુ અને જે મગજતરીના બી ને બધું છે એને પીસી લેશું. આવી રીતે પાણી સહિત જ નાખવાનું છે અને આમાં આપણે થોડી એકાદ 2 ચમચી વરિયાળી પણ નાખી દેશું એટલે સરસ ટેસ્ટ આવી જશે. હવે આપણે આમાં વરિયાળીને પણ જવા દેશું. હું વરિયાળીને પણ એમાં જવા દઉં છું અને બધું સાથે પીસી લેશું. મિત્રો આવી રીતે મેં કાજુને પીસી લીધેલા છે. હવે આને આપણે સાઈડ ઉપર રાખી દઈશું. હવે આપણે આ જે ડુંગળી અને ટમેટાને છે એને પણ આવી રીતે મિક્સરની નાની જારમાં પીસી લેશું. તો મિત્રો આપણે જેમાં કાજુ તરેલા છે અને ડુંગળી અને ટમેટાને તરેલા છે એ જ વધેલા તેલમાં આપણે હવે કાજુ કરી બનાવીશું. તો ગેસ ચાલુ કરું છું. તો હવે આપણા તેલને ગરમ થવા દેશું. તો મિત્રો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ એક તજના ટુકડાને એમાં જવા દેશું. 4 લવિંગને જવા દેશું અને એક તજપત્રને એમાં જવા દેશું અને આવી રીતે મસાલાને થવા દેશું. સરસ એકદમ મસ્ત સુગંધ આવવા માંડી છે આખા મસાલાની. તો હવે આપણે આ ટમેટાની ડુંગળીની પ્યોરી બનાવેલી છે એને જવા દેશું. મિત્રો આપણે આ કાજુ કરી થોડા તેલમાં જ બનાવવાની છે. પછી આપણા ઘરમાં વધારે તેલવાળું ખાતા હોય તો તમે નાખો તો પણ ચાલે. હવે આવી રીતે થવા દેશું. હવે આપણે આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આને થવા દેશું. તો મિત્રો આવી રીતે આમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં પાવડર મસાલાને જવા દેશું. આપણે નાની ચમચી 2 ચમચી લાલ મરચું પાવડર જવા દેશું. આપણે આમાં કાશ્મીરી લાલ મરચું પાવડર જ નાખવાનું છે. આમાં કોઈ પણ કલરનો તમે ઉપયોગ ના કરતા. કાશ્મીરી લાલ મરચાં પાવડરનો પણ સરસ કલર આવી જશે એકદમ મસ્ત. હવે 5 ચમચી જેટલી હું હળદરને જવા દઉં છું અને સ્વાદ પ્રમાણે નિમક આપણે ટમેટામાં પણ નાખેલું હતું એટલે ટેસ્ટ કરી અને પછી જ આપણે નિમક નાખવાનું છે. આવી રીતે બધું સરસ થવા દેશું. હવે એકાદ 2 મિનિટ માટે આવી રીતે હવે થવા દેશું. તો મિત્રો આવી રીતે આપણા ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે આ અડધા કપ જેટલું પાણી જવા દેશું. પછી આપણે જેવું આપણા ઘરે રસાવાળું ખાતા હોય એ પ્રમાણે આપણે પાણી નાખવાનું છે. હવે એને સારી રીતે બધું મિક્સ કરી લેશું. હવે આવી રીતે આને એકાદ મિનિટ માટે થવા દેશું. તો મિત્રો આવી રીતે આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ કાજુની પેસ્ટ બનાવેલી છે એને જવા દેશું. આપણે કાજુની પેસ્ટ ના નાખો અને દહીં ફેટેલું નાખો તો પણ ચાલે. હવે આપણે આમાં થોડું પાણી નાખી દઈશું.
આ પેસ્ટવાળા વાટકામાં જ આપણે પાણી નાખી દીધું છે ને આવી રીતે એમાં જવા દેશું અને સારી રીતે બધું મિક્સ કરી લેશું. આવી રીતે સરસ બધું મિક્સ કરી લેવાનું છે. સરસ આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. 1-2 મિનિટ માટે આવી રીતે થવા દેશું. આવી રીતે થોડી થીક ગ્રેવી કરવાની છે આપણે. તો મિત્રો આવી રીતે ક્યારેય શાક ના બનાવ્યું હોય કાજુ કરીનું શાક તો આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. બહુ મસ્ત બને છે અને ખાવામાં ખૂબ સારું લાગે છે અને એકદમ ફટાફટ બની જાય છે. તો આપણી ગ્રેવી સરસ થીક થવા માંડી છે. હવે આપણે આમાં આપણા સાતળેલા કાજુને જવા દેશું. હવે આપણે આ કાજુને જવા દેશું અને થોડા આપણે ગાર્નિશિંગ માટે રાખી દેશું. હવે આપણે આને 1-2 મિનિટ માટે થવા દેશું. મિત્રો આવી રીતે આપણે આપણા શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે અને સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે આ 1 ચમચી જેટલી કસૂરી મેથીને જવા દેશું. તો મિત્રો હવે આપણે 1 મિનિટ માટે આવી રીતે થવા દીધું અને હવે આપણે આ અડધી ચમચી ધાણા જીરું પાવડરને જવા દેશું. અડધી ચમચી ગરમ મસાલો જવા દેશું અને થોડા લીલા ધાણા જવા દેશું. અને હવે આપણે આને નીચે લઈ લેશું. એક બાઉલમાં આપણે આને કાઢી લેશું. તો મિત્રો આવી રીતે મેં એક બાઉલમાં આપણા કાજુ કરીના શાકને કાઢી લીધેલું છે. અને મિત્રો તમે આમાં ખાંડ પણ નાખી શકો છો. 1 ચમચી જેટલી ખાંડ પણ રેસ્ટોરન્ટમાં ખાંડ પણ નાખે છે તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડને પણ નાખી શકો છો. તો હવે મેં આ બચેલા કાજુ છે એનાથી હું ગાર્નિશ કરી લઈશ. આવી રીતે ગાર્નિશ કરી લેશું. તો મિત્રો આ કાજુ કરીની શાકની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.